હર હર મહાદેવ, જય માતાજી મિત્રો। આજની કવિતાનું શીર્ષક છે સપટી સેંકણીની કિંમત તું ક્યાં જાણો રાજા બાબુ। એટલે એક સપટી સેંકણી માથે મેં કવિતા બનાવવાનો ટ્રાય કર્યો છે અને એ કવિતા તમારા અહીં રજૂ કરું છું મિત્રો। તો કે સેંકણીની દાબડીને ટપલી વગાડે, ખોલી એનું ઢોકણું અને ઢકણે વગાડે કે કાળી હોય સેંકણીને ભહોટામાં ભેળવી, કરવા હારું કાસડાની સહેલીને હેળવી, ભરે એક સપટીને નાકલે અડાડી, સેંકણીના સોહમાં બેઠી મોઢું બગાડી। નાકે અડી સેંકણી કે એક યોચ વેસણી તો સંતુલનને જાળવીને ધીમે ધીમે ખેંસણી, હાઉનાની વેટી એણીએ હોઠ માથ ફબાડી, હરડ કરી તણ લીધું ડાવું નાક દબાવી। તણાઈની સેંકણી બળ કરી બળથી, ઊંડો નોખે નેહાકો ને તોણવી પડે કળથી, કરતી દાય કાસડા ઘણું જુએ ભોહવા, સપટીએ સાલ નહીં તો દોંત વસે ગોહવા, તોણે એને બળથી ને સડી જાય તાળવે, વાતમાં નહીં વિહોમો ને ઠાઠું નાક ઠાલવે। ભરે એક સપટી વસલી ઓગળી ફબાડી, હોમા હોમી તોણે એને ચીવી મેઠી લગાડી, કરતી દાય કાસડાને ખોલડો ને વગોવે, કાઢી એના નાકમાંથી ભેંચ હોમા ફગોડે। લૂસી એનું નાક એને ઘાઘરે વળગાડે, દબાવી અંગૂઠો ઓગણો બગાડે, ખચેરી ઘાઘરીને ઓગણેથી ઉઠી, બંધ કરી દાબળીને ઓગળીએ કૂટી, કહે પ્રવીણ શાસ્ત્રી તોય સેંકણીને સૂટી, કહે પ્રવીણ શાસ્ત્રી તોય સેંકણીને સૂટી। જય માતાજી, હર હર મહાદેવ।